લાઈવ વેબ ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ સાયન્સ સિટી રોડ અમદાવાદ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞાસા, આપ જોઈ રહ્યા છો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. આજે સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા કરાયું વટ સાવિત્રીનું વ્રત. આજે જેઠ સુદ પૂનમ એટલે કે વટ સાવિત્રી વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા પતિના લાંબા આયુષ્ય માટે અને સંતાન પ્રાપ્તિ માટે કરાતું વ્રત એટલે કે વટ સાવિત્રી વ્રતની આજે દરેક જગ્યાએ ઉજવણી કરવામાં આવી રહી છે. આજે સવારથી સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે અને સંતાન પ્રાપ્તિ માટે વડની પૂજા કરતી નજરે પડી હતી. દરેક શિવ મંદિર અને જ્યાં વડ હોય ત્યાં આ વ્રતની પૂજા કરવામાં આવે છે અને સૂતરની આંટીથી વડ ફરતે દોરી મીટીની પ્રદક્ષિણા કરવામાં આવે છે અને સતી સાવિત્રી અને તેના પતિ સત્યવાનની કથા સાંભળીને આ પૂજા વ્રત કરવામાં આવે છે. ત્યારે આજે આ રીતિ રિવાજ મુજબ પૂજા વિધિ કરતી સ્ત્રીઓ દરેક જગ્યાએ નજરે પડી હતી. આ વર્ષ સાવિત્રી વ્રત જેઠ સુદ પૂનમના દિવસે દરેક બહેનો કરે છે અમારા પતિના આયુષ્ય માટે, કે જેથી કરીને અમે વ્રત પૂરી શ્રદ્ધા ભક્તિથી અમે પૂનમના દિવસે આ વ્રત કરીએ છીએ. માતા ગાયત્રીનું આ વ્રત છે. આ વ્રત કરવાથી સુખ સંપત્તિ બધું મળે છે, દાંપત્ય જીવનમાં સદાય સુખી મળે છે અને અમારા પતિનું આયુષ્ય વધે એ માટે અમે આ વ્રત કરીએ છીએ. અને આ વ્રત 13 દિવસનું 13 પૂજાપા લઈને અમે બધું કરીએ છીએ. આ વ્રત સંપત્તિ પ્રમાણે કરવાનું, ભૂદેવને દાન સંપદા આપવાની, દક્ષિણા આપવાની, જેથી કરીને આપણા ઘર પરિવાર બધા સુખી રહે એ માટે આ વ્રત છે. અને આ વ્રત કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે અને અમારા પતિનું લાંબુ આયુષ્ય માટે અમે પ્રાર્થના કરીએ છીએ, અમે સુખી દાંપત્ય જીવન રહે એ માટે આ વ્રત જેઠ સુદ પૂનમનો વર્ષાવિંદુનું વ્રત કહેવાય છે. આ જેઠ સુદ પૂર્ણિમા એને આપણે ભારતીય સંસ્કૃતિના આધારે કે જે વટ યમ ધર્મ સાવિત્રી નિમિત્તે એને ટૂંકમાં કહે છે વટ સાવિત્રી વ્રત, એ સૌભાગ્યવતી બહેનો કરતા હોય છે. એટલે એનો આશ્રય એવો છે કે પૂર્વ કરોડો વર્ષો પહેલાં સત્યવાનને મેળવવા માટે યમરાજા સાથે સાવિત્રીએ અથાંગ પ્રયત્નો કરી અને સાવિત્રીને સ્વદેહે પૂર્વ પ્રાપ્ત કર્યા હતા. અને એની સાથે સંકળાયેલી ભારતીય સંસ્કૃતિની એક સિદ્ધાંત અને નિયમ પણ છે કે અવિચ્છિન્ન એટલે કે દાંપત્ય જીવન ચિરકાલ યમ વટ ધર્મ સાવિત્રી આશીર્વાદ બક્ષે છે. બીજું, પુત્ર પૌત્રાદી અવિચ્છિન્ન, પુત્ર પૌત્ર કોઈ દિવસ વંશ વેલો અટકતો નથી એનું આ મહત્વ છે, પ્રભુત્વ છે. એટલે આ બધી બેની સૌભાગ્યવતી વ્રત કરતા હોય છે. અને વ્રત ત્રયોદશી એટલે કે 13 જેઠ સુદ 13 જેઠ સુદ 14 અને જેઠ સુદ પૂનમના દિવસે સુધી 3 દિવસ 13ના દિવસે આંબળાથી માથું ધોવું, શુદ્ધ વસ્ત્ર અલંકાર આભૂષણ પહેરવા અને વ્રતનો ઉપવાસ કરવો, ત્યાં એમનામ રહેવું અન્ન વગર. અને પૂનમના દિવસે પૂજા કરવાની હોય છે 13 માસની અને એ નિમિત્તે સૌભાગ્યવતી બહેનો આસ્થાપૂર્વક, શ્રદ્ધાપૂર્વક, દ્રવ્યપૂર્વક, વિશ્વાસપૂર્વક આ કર્મને ધપાવી અને આશીર્વાદ પ્રાપ્ત કરતા હોય છે. તો આ હતું અત્યારનું બુલેટિન. જોડાયેલા રહેજો અમારી સાથે એસ લાઈવ ન્યૂઝ બુલેટિન.